નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું યુથ વિદ્યાકુલમાં એકમ કસોટી 3 માં મનોવિજ્ઞાન વિષયમાં ધોરણ 12 આર્ટ્સમાં જે પેપર પૂછાવાનું છે એ લઈને તમારી સમક્ષ હાજર છું। એકમ કસોટી 3 ની અંદર જે ચેપ્ટર્સમાં આપણને રાખવામાં આવ્યા છે અને એ જે તમારા કામના છે વિષયોની ચર્ચા આજે આપણે કરવાના છીએ, પ્રશ્નોની ચર્ચા આપણે આજે કરવાના છીએ। સવાલ અને જવાબ બંને સંપૂર્ણ આન્સર કી સાથેનું પેપર આપણે શોર્ટમાં ફટાફટ તમારો સમય ન બગડે એમ ડિસ્કસ કરવાના છે। સૌથી પહેલા હું તમને ક્વેશ્ચન પેપર જરાક બતાવી દઉં છું અને ત્યાર પછી જવાબ સહિત એ સવાલના જવાબની આપણે ચર્ચા કરવાના છીએ। ઓકે, તો વિભાગ એ ની અંદર 5 MCQ ખાસ રહેવાના છે અને મનોવલણો જન્મજાત નહીં પરંતુ કેવા હોય છે, માનવીના મનમાં રૂઢ થયેલા ખોટા ખ્યાલોને શું કહેવાય, આ બધા સવાલ છે જે મોસ્ટ IMP છે અને ખાસ આપણે ધ્યાનમાં લેવાના છે, પાકા કરવાના છે તો સારામાં સારા માર્ક્સ આવશે। બીજું અહીંયા 1 માર્ક્સના પણ 5 સવાલો મિત્રો પૂછાવાના છે। ઓકે, એવી રીતે 2 માર્ક્સમાં પણ 2 સવાલો છે, 4 માર્ક્સમાં પણ 2 અહીંયા સવાલો મૂકવામાં આવ્યા છે અને 5 માર્ક્સમાં 2 સવાલો છે। પૂર્વગ્રહ ઘટાડવાની રીત જણાવી, ગમે તે 2 રીતો વિસ્તૃત સમજાવો। આનો મનોવિજ્ઞાનની મનોભારની મનોવૈજ્ઞાનિક અસરો સમજાવવાની છે। સાથે સાથે મિત્રો ફટાફટ હું તમારે જવાબો સાથે પેપર શેર કરું એ પહેલા ફટાફટ આ એક માહિતી બહુ સરસ છે એ પણ તમારી સાથે શેર કરી દઉં છું કે ધોરણ 12 કોમર્સના પેપર સેટ લોન્ચ થઈ ચૂક્યા છે, બની ચૂક્યા છે, ડિલિવરી માટે તૈયાર છે અને તમે છે એ આ તક ગુમાવતા નહીં પેપર સેટ લેવાની, કારણ કે 5 તારીખથી એટલે કે 5/9થી ખાસ સપ્ટેમ્બર મહિનાથી આ પેપર સેટ ઘરેથી અમે અહીંથી મોકલવાનું શરૂ કરી દેવાના છીએ। ધોરણ 10ના પણ પેપર સેટ ટૂંક જ સમયમાં લોન્ચ થઈ રહ્યા છે। એનું એડવાન્સ બુકિંગ ઓલરેડી શરૂ છે, એની લિંક ડિસ્ક્રિપ્શનમાં તમને આપવામાં આવેલી છે। કદાચ કોઈ પણ માહિતી માટે તમારે જાણકારી જોઈતી હોય તો આ નંબર સેવ કરી લેજો અને આવતીકાલે સરસ મજાનો સમય લઈને કોન્ટેક્ટ કરજો મિત્રો, એટલે તમને બધી જાણકારી મળશે। ઓકે, તો ધોરણ 12 કોમર્સ અને આર્ટ્સ બધા વિષયના 10 પેપર છે, ધોરણ 12 આર્ટ્સમાં 5 પેપર છે, તો લાભ આજે ને આજે ઉઠાવશો તો તમને વધારે ને વધારે મજા આવશે મિત્રો। ઓકે, સોલ્યુશન તરફ આપણે ધ્યાન દઈએ તો મનોવલણો જન્મજાત નહીં પરંતુ કેવા હોય છે, સંપાદિત ભેગા કરેલા હોય છે, આજુબાજુના વલણો ઉપરથી, આજુબાજુના વર્તન ઉપરથી આપણા મનોવલણો જન્મે છે। માનવીના મનમાં રૂઢ થયેલા ખોટા ખ્યાલોને શું કહેવાય છે, પૂર્વગ્રહ, જે આપણા મગજમાં હોવા ન જોઈએ। ઓકે, તબીબી સંભાળને કયા પ્રકારનું સાધન કહી શકાય, ભૌતિક સાધન કહી શકાય, કારણ કે વસ્તુઓથી આપણે સંભાળ લઈએ છીએ। શારીરિક પ્રતિક્રિયાનું મોડેલ છે કોણે રજૂ કર્યું છે, તો કે કેનન નામના વ્યક્તિએ છે શારીરિક પ્રતિક્રિયાનું મોડેલ રજૂ કર્યું છે। નંબર 5, કયા મનોવૈજ્ઞાનિકે મનોભારની પ્રક્રિયાને લડો અથવા તો ભાગી છૂટો, ફાઇટ ઓર યુ કેન ગો વોટ એવર, ઓકે, ઓર યુ કેન રન, તો આવી સરસ મજાની પ્રતિક્રિયા છે, કાં તો લડો અને કાં તો ભાગી દો। તો આ પ્રક્રિયા કોણે આપી છે, વોલ્ટર કેનને જ આપણને સરસ મજાની પ્રક્રિયા આપી છે। તો બહુ સરસ મજાના MCQs આપણે જોયા। હવે જરાક આગળ વધીએ। ભૌતિક સંસાધનો એટલે શું, તો ભૌતિક સંસાધનો એટલે જેને આપણે લિટરલી માપી શકીએ છીએ, જોઈ શકીએ છીએ, એ બધા છે તો નાણાં, તબીબી સંભાળ અને ભૌતિક સુવિધા, બધા ભૌતિક સંસાધનો છે। ત્યાર પછી માનસિક સ્વાસ્થ્ય એટલે શું, તો કે વ્યક્તિના જીવનનો આનંદ પ્રાપ્ત કરવાની શક્તિ અને જીવનની તથા પ્રવૃત્તિઓ મનોવૈજ્ઞાનિક સ્થિતિસ્થાપકતા પ્રાપ્ત કરવાના પ્રયાસો વચ્ચે સમતુલા સ્થાપિત કરવી, ધેટ ઇઝ માનસિક સ્વાસ્થ્ય, મગજનું સ્વાસ્થ્ય, મનનું સ્વાસ્થ્યની વાત કરી છે। સરસ મજાનો સવાલ ત્યાર પછી આવી રહ્યો છે કે યોગની વિશ્વને ભેટ કોણે આપી છે, તો સરસ મજાના ભારતના પતંજલિ ઋષિ, ઓકે, તો એમણે અને અન્ય મહાન ઋષિ મુનિઓ અને તપસ્વીઓ આપણને યોગની ભેટ આપી છે। આ ગિફ્ટમાં આપણને મળેલી છે। અલગ અલગ આસનો દ્વારા આપણે શારીરિક ક્રિયાઓ છે સામાન્ય કરી શકીએ છીએ અને આપણે આપણું શરીર નિરોગી રાખી શકીએ છીએ। ઓકે, અત્યારે હું તમારી સાથે જે સોલ્યુશન શેર કરી રહ્યો છું એને PDF સ્વરૂપે મેળવવું છે તો પ્લે સ્ટોર ઉપર યુથ પેપર જનરેશન ધોરણ 1 થી 12 નામની એપ્લિકેશન છે, એ તમારે ઇન્સ્ટોલ કરી લેવાની છે। ઇન્સ્ટોલ કરીને રજિસ્ટ્રેશન એક ફટાફટ કરી લેશો તો લર્નિંગ સેક્શનની અંદર મિત્રો, લર્નિંગ સેક્શનની અંદર તમે ધોરણ પ્રમાણે 3 વસ્તુ તમને મળશે, ટેક્સ્ટ બુક પણ મળશે ચેપ્ટર વાઇઝ, વિડીયો પણ મળશે ચેપ્ટર વાઇઝ અને મટીરિયલ પણ મળશે ચેપ્ટર વાઇઝ, જેનો ઉપયોગ કરીને તમે તમારી એકમ કસોટી અને અન્ય પરીક્ષાઓમાં સારામાં સારા માર્ક્સ મેળવી શકશો। ઓલરેડી તમે જોઈ શકો છો એમ ઘણા બધા વિઝિટર્સ ઓલરેડી એપ્લિકેશનની મુલાકાત લઈ ચૂક્યા છે અને નિયમિતપણે વાપરી રહ્યા છે, તો તમે પણ સહભાગી બનો અને તમે પણ સરસ મજાની માહિતીનો લાભ મેળવો। ઓકે, તો અન્ય આપણે જોઈ લઈએ મનોવલણ પરિવર્તનના અવરોધકો અહીંયા આપણને દર્શાવવાના છે। તો 5 અવરોધકો છે જે મનોવલણ પરિવર્તન આવતા રોકે છે। ઓકે, તો 5 છે। પહેલું છે પ્રબળતા,
જટિલતા, અગત્યતા, આંતર સંબંધ અને ઉપયોગીતા. પાંચે પાંચ છે પ્રતિકૂળ અથવા તો સાનુકૂળ રીતે અસર કરે છે અને એના કારણે આપણા મનોવલણના પરિવર્તનમાં અવરોધ સર્જાય છે. અને છેલ્લું 10મું છે સમૂહ માધ્યમના ગ્રુપ કોમ્યુનિકેશનના જે આપણી પાસે ટૂલ્સ છે એના નામ આપણે કહેવાના છે. તો વર્તમાનપત્રો આ સમૂહ માધ્યમો by the way એવા છે કે જેમાં એક સાથે અનેક લોકોને તમે માહિતી સમૂહમાં પહોંચાડી શકો છો. તો વર્તમાનપત્ર, ટેલિવિઝન, મોબાઈલ, વોટ્સએપ એટલા માટે લખ્યું છે વોટ્સએપ, ફેસબુક. તો આ સામૂહિક માધ્યમો, સોશિયલ મીડિયા એપ્લિકેશન્સ આપણે જેને કહીએ છીએ, અને ગૂગલ પણ છે સરસ મજાનું. આ બધા સામૂહિક માધ્યમો છે માહિતી પ્રસારિત કરવાના. ઓકે, તો જો અહીંયા લખ્યું છે સમૂહ માધ્યમનો 2 માર્ક્સમાં બહુ સરસ મજાનો સવાલ છે જે એકદમ ઇઝી છે આપણે લખવો. તો એ અહીંયા પૂછેલો છે. હાલો, ત્યાર પછી નંબર 12 મનોભારના શારીરિક લક્ષણો એટલે શું એ આપણે જરાક લખવાનું છે. તો એક વ્યાખ્યા લખી છે. અને કોણ આ વધારે અનુભવ? તો કે બીમાર વ્યક્તિ, નબળો શારીરિક બાંધો ધરાવતી વ્યક્તિ, ઓછી શારીરિક ક્ષમતા ધરાવતી વ્યક્તિ, તો એ વધારે મનોભાર અનુભવે. ઓકે, કે આપણા શરીરમાં આ બધી શક્તિનો અભાવ છે, બાંધાનો અભાવ છે, એ બધા માટે. ઓકે, 13મું છે મનોભારકોનું સ્વરૂપ સમજાવો. તો મનોભારને ઉત્પન્ન કરનારા અનેકવિધ બાહ્ય અને આંતરિક ઉદ્દીપકના સમૂહને શું કહેવાય છે? મનોભાર. કે આપણા શરીરને લગતા આંતરિક અને બાહ્ય ઉદ્દીપકો એટલે ઉત્તેજન આપતા જે સમૂહો છે એ બધાને કહેવાય છે મનોભારક. ઓકે, તો જો અહીંયા લખ્યું છે મનોભારકના બહુ બધા પ્રકાર છે. 3 પ્રકારના હોય છે: પર્યાવરણીય, મનોવૈજ્ઞાનિક અને સામાજિક. તો આ જે ઘોંઘાટને પ્રદૂષણ થાય પર્યાવરણના થાય, ટૂંકમાં આપણી આજુબાજુના જે પરિબળો છે એ આ મનોભારકો છે. ઓકે, અને ખાસ તમે જે વિડીયો જોઈ રહ્યા છો એ આ ચેનલ ઉપર જોઈ રહ્યા છે યુથ વિદ્યાકુલ. ચેનલને હજી જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસમાં ખાસ અત્યારે ને અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવા મેન્ટીને લગતા, માફ કરજો, આવા એકમ કસોટીને લગતા વિડીયો તમારા સુધી અમે પહોંચાડી શકીએ, એના સોલ્યુશન તમને આપી શકીએ. ઓકે, અને તમે જોઈ શકો છો એ પ્રમાણે દરેક ધોરણના દરેક વિષયને લગતા વિડીયો અમે સમયાંતરે લઈને આવી રહ્યા છીએ અને આવતા રહેવાના છીએ, જેથી તમારું ભણવાનું કામ એકદમ સારું બને. ઓકે, તો જોઈ શકો છો એમ ધોરણ 10, ધોરણ 11, ધોરણ 12, તો આવી રીતે અમે સતત અને સતત તમારા માટે વિડીયો લાવવાનું કામ કરીએ છીએ. ધોરણ 12 આર્ટ્સવાળા મિત્રો માટે ઇકોનોમિક્સ પણ અવેલેબલ છે. સેમ ટુ સેમ ઇંગ્લિશના વિડીયો પણ હશે જે તમને જોવાથી ઘણો બધો ફાયદો થશે. ઓકે, તો 14મો સવાલ એ પણ 3 માર્ક્સનો સવાલ છે. કાયદા દ્વારા પૂર્વગ્રહ ઘટાડી શકાય એ ઉદાહરણ આપો. તો જાતિ સતામણી વિરોધીનો જે કાયદો છે, સ્ત્રી ભ્રૂણ હત્યા વિરોધીનો જે કાયદો છે, આ બધા કાયદાઓ છે એના દ્વારા આપણે પૂર્વગ્રહ અટકાવી શકીએ. બહુ સરસ મજાનો ઇનિશિયેટિવ છે સરકારનો. 5 માર્ક્સમાં એક સવાલ પૂછાય છે પૂર્વગ્રહ ઘટાડવાની રીત જણાવી. કોઈ પણ 2 રીતે આપણે ડિટેલમાં સમજાવવાની છે. તો આમાં એક પહેલી રીતે આપણે સમજાવ્યું છે સામાજિકરણ, અને બીજી રીતે અહીંયા આપણે સમજાવ્યું છે કુટુંબ અને શાળામાં શિક્ષણનું પુનર્ગઠન. ઓકે, અને સાથે વચ્ચે પણ એ પણ તમને માહિતી આપી દઉં કે ધોરણ 9, ધોરણ 10, ધોરણ 11 કોમર્સ અને ધોરણ 12 કોમર્સની પેઇડ બેચ અભ્યાસ કરતી ફૂલ 5 મુખ્ય વિષયની બેચ ઓલરેડી શરૂ થઈ ચૂકી છે. અને બોર્ડની પરીક્ષામાં સારા માર્ક્સ લાવે તમારા મિત્રને આની જરૂર હોય તો ખાસમાં ખાસ આની અંદર જોડજો. ઓકે, અને અથવામાં મનોભારની મનોવૈજ્ઞાનિક અસરો છે, શું થાય તો એ જરાક આપણે લખવાની છે. ખિન્ન થઈ જાય વ્યક્તિ, નિર્ણય પ્રક્રિયા ખરાબ થાય, સમસ્યાનો ઉકેલ જલ્દીથી ન લાવી શકે, સમાયોજનના પ્રશ્નો છે આવી શકે, કે આ બધી લાગણીઓ એના ઉપર વ્યક્તિ ઉપર હાવી થઈ જાય, આ બધા પ્રોબ્લેમ્સ એના છે એ આવી શકે. તો એ આપણે બધા ડિટેલમાં સમજાવવાના થશે. ઓકે, તો આવા નવા પેપર્સ તમારા સુધી અમે પહોંચાડતા રહીશું. એનું સોલ્યુશન મેં કીધું એમ યુથ પેપર જનરેશન એપ્લિકેશનમાં લર્નિંગ સેક્શનમાં તમને મળી જશે. ત્યાં સુધી આ વિડીયોમાં સ્ક્રીનશોટ પણ તમે પાડી શકશો અને તમે તમારા પેપરને મોબાઈલમાં ફોટા સ્વરૂપે શેર કરી શકશો. ઓકે મિત્રો, મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં. આવજો. થેન્ક યુ.